मारी मेलडी तने मनावूं पण मारा बाप दादा ना धर्म ने देवी हे मारा नमुड़िया ने मुड़े मारी दोयली दोयली वेला ने देवी अरे मारा वीरा छानो रही जा भाई छानो रही जा आज आ वगડાની માલિપા આપણા બે ભાઈ બહેન કોઈ નથી વીરા કોઈ નથી નથી આપણે કાકા કુટું કે નથી આપણે મામા મોગળ વીરા છાનો રહી जा મારા વીરા છાનો રહી जा હાલ હું તને આ બોયડીના તને ઘોડીયું બાંધી દઉં છાનો રહી जा વીરા છાનો રહી जा હાલ મારા વીરા હું તને હિચકે સુવડાવું મારા વીરા હોઈ જા છાનો રહી જા લાવ ભાઈ સુઈ ગયો છે તો પાણી ભરી આવું હમણાં ઈ જાગશે તો એને તરસ લાગશે ले भाई तो हजी हूँ तो है लाव थोड़ी कर नीचे बेहूं माड़ी आ दुनियानी मालिपा अमारू कोई से नहीं मां अमे आ भाई बेन गामना सीमाड़े एकला रही सी मां हूँ गामना सीमाड़े मालढोर चारवा जाऊं छुं मां तू ध्यान राखजो अने मारा भाईनुं पण तारे ध्यान राखवानुं छे मां हे मां मेलडी हूँ मारा भाई ने तारा भरोसे राखी जाऊं छुं मां अमे बे भाई बेन एकला वगडामां छी मां तारे मारा भाईनुं ध्यान राखवानुं छे मां हूँ वगडामां दाड़ी करी मारा भाईनुं अने मारा पेटनुं पूरुं करूं छुं मां मेलडी भेड़ी रहेजे मां मेलडी भेड़ी रहेजे ले भाई हजी हूँ तो है त्या लाकड़ा कापी आऊं अने वेसी आऊं जे दाड़ी आवे
અરે મારા વીરા, છાનો રહી જા ભાઈ, છાનો રહી જા. મને ખબર છે કે તને ભૂખ લાગી છે, પણ હું કરું, ક્યાંથી ખાવાનું લઈ આવું ભાઈ? આ વગડામાં આપણે કોઈ હગુવાલું નથી કે આપણને રોટલો આપે ભાઈ. અરે ભાઈ મારા વીરા, આ બાજુના ખેતરમાં ચીકુ જામફળના ઝાડ હે, હું લઈ આવું. ખેડૂત હોય તો સારું, નકર કહે કે ચોરી કરવા આવી. ભાઈ તું અહીંયા બેસ. જામફળ તો બે જ છે. હાલ હવે સિકુડીના ઝાડ પાસે જાવ. અહીંયા કોઈ ખેડૂત તો દેખાતા નથી. આ મારી વાડીમાંથી રોજ ચીકુ ને જામફળ લઈ જાય છે. આ કોણ છે ચોરના પેટી? આજ મારા હાથનો માર ખાશે. આજ આને લાકડીએ મારી દઉં. ઊભી રે છોકરી, તું ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે, ઊભી રે છોકરી, ઊભી રે છોકરી, ઊભી રે છોકરી. રોજ મારા વાડીના ચીકુને જામફળ લઈ જાય છે ચોરના પેટી. મારા ઝાડવાનો હાથ લપોટ મારી નાખ્યો. રેવા દ્યો કાકા, રેવા દ્યો, રેવા દ્યો કાકા. મને લાગે છે કે કાકા રેવા દ્યો કાકા. હું ચોર નથી, હું મારા ભાઈનું પેટ ભરવા લઈ જાઉં છું કાકા, ચોર નથી. કોઈ ચોરના પેટી મારી આજુબાજુ વાડીમાં કોઈ દેખાતી નહીં. હું તારા ટાંક્યા ભાગી ના જાય. અરે મારા વીરા, આજે તારી બેન તારા માટે કાંઈ ખાવાનું નથી લાવી ભાઈ. આજે તો મેં લાકડીના ઘા ખાધા ભાઈ. હાલ, આપણે તો આ દુનિયામાં કોઈ નથી, આપણો આધાર તો બસ માં મેલડી જ છે. હાલ આપણે માં મેલડીને પોકાર કરી વીરા. અરે મારી મેલડી, તું ક્યાં વઈ ગઈ માં? તું ક્યાં વઈ ગઈ? આજે તું નોધારાનો આધાર. માં મેલડી, તું ક્યાં વઈ ગઈ માં? તું ક્યાં વઈ ગઈ? એ ક્યાં વઈ ગઈ? મારી માડી ક્યાં વઈ ગઈ?
મારી દોયલી વેળાની દેવ ક્યાં વહી ગઈ? મારી રાતની રાવું ને ગરીબાઈની દેવી, મારી મેલડી તું ક્યાં વહી ગઈ? આ વન વગડે હું એકલી રખડું મેલડી, આજે તે મને માર ખડાવ્યો મેલડી. માડી આ વન વગડામાં મેં ઓશિયારા બન્યા, અમે મા બાપ વિનાના ભાઈ બેન ઓશિયારા બન્યા બન્યામાં મેલડી. માડી આ જગતમાં અમારે કોઈ નહીં માં, એટલે આ ગામના લોકો અમારી માથે લાકડીના ઘા કરી જાય માં મેલડી, ઘા કરી જાય. રેવા દે દીકરી, રેવા દે, મને મેલડીને આવો ટક્કર ન હોય. દીકરી તું મારા ભરોસે હાલે, તને કડવો કાંટો પણ ન વાગવા દો. આવો કાલિંગર પોકાર મને ન જો. રેવા દે દીકરી, રેવા દે, મેલડીને આવો મેળો ન માર. માડી તું આ હોશિયારાનો હિસાબ લઈને પાછી વળજે, તો હું માનું કે મારા મા બાપે તને પૂજી, અને તો હું માનું કે આ જગતમાં મેલડી બેઠી છે. જો મને મેળું માર્યો ને કાળી નાગર બનીને ચોટી ન જાવ તો હું કંડિયાની મેલડી નો. માં મેલડી તું મારો હોશિયાર આહોડાનો હિસાબ લઈને આવ, ત્યાં સુધી હું તારી સામે નજર પણ નહીં કરું, અને ત્યાં સુધી હું તારી લાજ કાઢીશ. માડી જોવસ ને, આજે તારી દીકરીને નીંદર નથી આવતી, લાકડીના ઘા મારેલા દુખે છે માં. આજે મારી જનેતા મને સાંભળી, મારી જનેતા હોત તો મારી માથે હાથ ફેરવત અને થોડુંક દુઃખ ઓછું કરી દેત અને મલમ પણ લગાવી દેત. આજે મારી જનેતા નથી, મારી માં નથી, ત્યારે અમને ગામના માણસો લાકડીના ઘા મારી જાય છે ને માડી. શંકર દેવાય દેવ મારી મેલડી આવે મલપતિ, અને જેની ડોકમાં એકાવન હાર, પણ હાર મેલડી નો એઠો મેલાય નો. રેવા દે, મને માં મેલડીને મેળા ના માર. તું મારી દીકરી છો ને તને લાકડીના ઘા વાગ્યા, એ મારા હૈયે વાગ્યા છે. દીકરી આજે હું મેલડી તારા વાગેલા ઘાનો હિસાબ લેવા જઈશ. જો તારા વાગેલા ઘાનો હિસાબ લઈને આવું તો હું મેલડી નહીં. હેમાં મેલડી તું મારા લાકડીના ઘાનો હિસાબ લેવા જાસ માં? હા દીકરી, આજે હું તારા આંગળીના વેઠે વેઠેનો હિસાબ લઈને પાછી ના આવું તો મને ફટકે છે. દીકરી હું તને વચન આપું છું. દીકરી એ ખેડૂતે તને લાકડી મારી, એ ખેડૂતના એકના એક દીકરીના ખોરે જઈને ન ધોડાણ તારા પગે ના પડાવું તો હું મેલડી નહીં. ભલે માડી, તો હું પણ જોઉં છું તું મારા લાકડીનો ઘાનો કેવો ન્યાય કરસ. જો દીકરી, હવારે પર દી ચડ્યો ને કાલ હવાર પડી ખેડૂતને તારા પગે ના લગાડું, તું હવા વેત કાળી નાગડી મેલડી નહીં.
એ મારી દીકરી તને હું છું એ મારી દીકરી હું છું તને એ મારી દીકરી કેમ આમ કરશો એ મારી દીકરી શું થયું હે દીકરી તું મને છોડાવવા માંગે છે તમે શું થઈ ગયું છે બોલ ને દીકરી હું તારી દીકરી નથી. યાદ કરો કોણ છું. મારી દીકરીને કાંક થઈ ગયું છે કાંક સારામાં આવી ગઈ છે હા હું બાપુ પાસે જાઉં બાપુ અમને કાંક માર્ગ બતાવો કાંક માર્ગ બતાવો બતાવો શું માર્ગ જોઈ છે તમારે બોલો અમને કાંક ઉદ્ધાર કરો બાપુ અમને કાંક માર્ગ બતાવો પણ શું થયું હરખી મને માંડીને વાત તો કરો શું માર્ગ જોઈએ તમને હું મારી દીકરી ઉઠતા હતા અચાનક હું થઈ ગયું તે ધૂણવા માંડી અમને કાંઈ ખબર નથી અમને આનો કાંક માર્ગ બતાવો બાપુ અમને આનો કાંક માર્ગ બતાવો હે શું વાત કરો છો તમે હાલો બાપુ અમારી ઘેરે તમે હાલો આ કાંક પાકું ફરવું લાગે મને તો એવું લાગે બાપુ ભલે હાલો જાઓ હમણાં હું આવ્યો જો એની કઈક વસ્તુ હશે તો એનું નિવારણ થઈ જશે બાપુ જલ્દી આવજો કાંક મારી દીકરીને થઈ જાય તો અરે ભાઈ માં જોગમાયા મહાકાળી માં મેરડી ઉપર ભરોસો રાખો ઈ હવના હારાવાના કરે અને હાચા માણાને રસ્તો જરૂર બતાવે માં બાપુ મારી દીકરીમાં મારે કેમ જવું મને ઉપાડી મને ઘા કરે છે બાપુ મારે કેમ જવું એની પાસે શું વાત કરો છો તમે બાપુ મારી દીકરીને શું થઈ ગયું છે એવી શક્તિ આવી ગઈ છે શું ભૂત છે કે પલિત છે ડાકર છે શું છે હજી મારી દીકરીને ભણાવી છે બાપુ મારી દીકરી હજી ભણાવી છે કાઈ નહીં થાય જાઓ તમે ઘરે જાઓ હું હમણાં આવ્યો હલો બાપુ જય મા કાલી જય મહાકાળી હાલો હું હવે જાઉં છું બાપુ જય મા કાલી જાઓ હું હમણાં આવ્યો અમારી દીકરી ગરમી ધૂણે છે સાચી નહીં કહેવાય હાલે પાણીનો ગલાસ તો દઉં દીકરી પાણી ઓય માં આ મારી દીકરી મને કેમ ઘા કરે છે મને કઈ ખબર નથી પડતી ઓય મારી ઓય બાપા એ દીકરી મને મારમાં મને લાગે છે ઓય મારી ઓય બાપા એ અરે દીકરી શું કરે હું તારો બાપુજી છું દીકરી હું તારો બાપ છું મને કેમ મારે છે ઓય મારી ઓય બાપા આ લાકડીના ઘા યાદ કર કેવા માર્યા તમારી દીકરીને તે હજી યાદ નથી આવતા કેવા લાગતા હશે મારી દીકરીના ઘા રેવા દ્યો કાકા રેવા દ્યો કાકા મને લાગે છે કે કાકા રેવા દ્યો કાકા હું ચોર નથી હું મારા ભાઈનું પેટ ભરવા લઈ જાઉં દીકરી મને મારમાં એ મને મારમાં ઓય બાપુ ઓય મારી
બાપુ બાપુ મને કેવો માર્યો મારો બાપુ, મને કેવો માર્યો, લાકડીના માર માર્યા મને બાપુ. મારા કાકુ ઉધાર કરો બાપુ, મારું કાકુ ઉધાર કરો. ચિંતા ન કર, બધાય હારાવાના થઈ જશે. હલો અંદર મારી હારે. એ તું કેનો હાથ ચરસ, જરાક વિચાર તો કર. તારી શક્તિથી એકવાર નજર કર. હે શું માં મેરડી? હા, હું મારી દીકરીનો હિસાબ લેવા આવી છું. હું કાળી નાગણી, કંડિયાની મેલડી. શેનો હિસાબ માં? કોણ દીકરી માં? સાંભળ મારી વાત. હું 71 પેઢીની હિસાબ લઈ લઉં હો. પછી આ તો મારી કુવાસીની વાત છે. સાંભળ, હું અડિયાકડી મેલડી મૂકું નહીં હો. આજે આ ખેડૂતો મારી દીકરી ઉપર લાકડીના ઘા કર્યા છે. એ લાકડીના ઘા મારા હૈયે વાગ્યા છે. એને કે મારી દીકરીના પગે પડી જાય. નકર એના ખાલી હજુ તો દીકરીને ધોણાવી છે. નકર એના ખાનદાનને ન ધોળાઈ નાખું તો હું મેલડી નહીં. ભલો મારી ભલો મેરડી દેવ ભલો. માં આજે મને હૈયે ધરો થઈ ગયો, આજે મને હૈયે વિશ્વાસ થઈ ગયો. અને બા મેરડીનો ન્યાય મેં જોઈ લીધો કે મેરડી એને માનવા વાળા હોય અને એનો વાળ પણ વાંકો ન થાય. અને વાળ વાંકો થાય તો બુટિયા બોકડા વાળી એનું સિંહાસન મૂકી અને જો અડધી રાતે હાલી નીકળે તો એ મેરડી ન્યાય કરે હો. ભલો મારી ભલો મેરડી ભલો. મને મેલડીને હાલ કહેવાના વધારે ન હોય. જો કપરી વેળાએ મેલડીના છોરુને સાદ કરે અને હું અડધી રાતે હાલી ન નીકળું તો મારા સંસારના બેસડા લાગે. જય હો મારી મેરડી જય હો. આજે તારો પરચો જોઈ લીધો માવડી, જોઈ લીધો. જય માં મેરડી. અમને દેવીને હોશિયાર આંસણા ન જોઈ બાપ. અમારી દીકરી તો મારા હૈયાનો હાર કહેવાય. અમારી દીકરીનું આંસણું ધરતી ઉપર પડે તે પેલા હું મેલડી પહોંચી ન જાઉં તો મારા સંસારના બેસડા લાગે બાપ. ઘણી ખમાયું માવડી, ઘણી ખમાયું. ઘણી ખમામાં મેરડી, તમને ઘણી ખમામાં. હવે ખમૈયા કરો મેરડી, હવે ખમૈયા કરો. તમે જેના ખોરીએ છો ઈ પણ એ કુવાસી હો માં. જરાક વિચાર કરો માં અને ખમૈયા કરો મેરડી, ખમૈયા કરો. જા કહી દે, જ્યાં લગી મારી દીકરીના પગે ન પડી જાય, મોઢામાં ખાડું લઈને પગે ન લાગે, ત્યાં લગી હું દીકરીના શરીરમાંથી નીકળીશ નહીં. અને ત્યાં લગી હું દીકરીના શરીરમાંથી જઈશ નહીં. હા માં, તમે કયો એમ જ થશે માં. હવે ખેડૂતને માફ કરો માં, માફ કરો. આ મારી માં, મારી ભૂલ મને સમજાઈ ગઈ. મને માફ કરજે માં મેરડી, મને માફ કરજે એ માં, મને માફ કરજે. કદાચ ભૂત વળગે, પ્રેત વળગે, પણ જોઈ લીધું ને જ્યારે મેલડી વળગે ત્યારે શું થાય. મોત છોડી દે પણ હું મેલડી ન છોડું. એ માં મેરડી, મને માફ કરજે માં. મેં જોઈ લીધું મારી માં મેરડી, મને માફ કરજે માં. તારા અમર પાર પડતા છે મારી માં, અમર પાર પડતા છે માં. એ દીકરી મને માફ કરજે. મેં તને લાકડીના માર માર્યા છે, મને માફ કરજે દીકરી, મને માફ કરજે. હું મોઢામાં ખાવડો લઉં, મને દીકરી માફ કરજે દીકરી, મને માફ કરજે. જોલે દીકરી, તારા ગુનેગાર તારા પગમાં પડ્યા છે. કીધું તું ને કે તું મને મેલડીને ભેડું ન માર. હું તારો હિસાબ લઈને પાછી આવી છું. જય હો માં મેલડી, તમારી જય હો. આજે મેં જોઈ લીધું કે દુનિયામાં જેનું કોઈ નથી એનો આધાર તમે માં મેલડી છો. આજથી તમારી આ લાજ મૂકું છું ને તમને પગે લાગુ છું માં.
તારી આગળ હું નમસ્કાર કરું છું માં, તારી આગળ નમસ્કાર કરું. રેવા દ્યો બાપુ, રેવા દ્યો. તમે મારથી મોટા છો, તમને તમારી ભૂલ સમજાઈ ગઈ છે તો ચકલાને ચણ અને ગાયને નીર નાખી દેજો અને મેં તમને માફ કર્યા બાપુ. જય હો માં મેલડી, તમારી જય હો માં, તમારી જય. ભલે દીકરી, તારા ન્યાયની દેવી માં મેલડી તારો હિસાબ લાવી. હવે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. હું તારા વારે આવીશ અને તારી રક્ષા કરીશ. જય હો માં મેલડી, તમારી જય હો માં. આજથી મારા બેસવા સદાયને માટે અહીંયા રહેશે. ન્યાયની દેવી મેલડી તરીકે પૂજાય. બોલો મેરડી માની જય! મેરડી માની જય!